दर्शक मित्रों नमस्कार, आज बात करवी छे दयाना सागर नवाब रसूल खान जी। जूनागढ़ नी गादी ईस्वीसन 1892 थी 1911 ना समय मा नवाब रसूल खान जी बाबी बिराजता हता। तेमनो स्वभाव राजवी करता वधु तो साधु फकीर जेवो अने दयाना अनहद सागर रूप हतो। ते रंगमेल ने बदले साधु संतो अने फकीरोना संग मा जमालवाड़ी मा वधु पड़िया पाथरिया रहता हता। जेमना राज्यकालना एक प्रसंगनी आज वात करवी छे। जेमना राज्यकाल मा जूनागढ़ना बाहोश अने कुशल दीवान हरिदास विहारीदासे राज्य मा एलिएनेशन सेटलमेंट कायदो घड़ीने ए नामनु एक खातु खोलीने राज्यनी परिस्थिति अने मूल गराशिया साथेना संबंधों सुधारवाने राज्यने व्यवस्थित अने झगड़ाओ टाळवा माटे आ कायदो कर्यो। पण स्वाभाविक छे के नवी वात लोकोने जल्दी रूचे नहीं ने केटलाक प्रश्नो उभा थाय ने केटलाक नाराज पण थाय। अहीं पण एवुं ज बन्यु। आ नवा स्थपायेला खाताए कड़क रही गराशिया भायात अने बारखलीदारोना गरास एक पछी एक तपासवा मांडिया अने ज्यां कंई खामी लागी के अपूरता आधारो लाग्या के त्यां फटाफट गाम गरास खालसा करवा मांडिया। त्यां तो सौरठमां राड पड़ी गई के आ पटेल दीवान तो आपणने ठन ठन गोपाल ज बनावी देशे एवुं लागे छे। पण एवुं नहोतुं। आ पटेल दीवान हरिदास विहारीदास तो खूब ज बाहोश होशियार अने धार्मिक प्रकृति ना हता। तेमना मेहमान स्वामी विवेकानंद जी पण थई चुक्या हता। तेमनो इरादो तो एवो हतो के काठियावाड़ मा मुगल बादशाहो सुल्तानो अने जूनागढ़ना नवाबोए अनेक लोकोने जमीन जागीर ने गामो आप्या हता। पण तेनु कोई पद्धतिसरनु दफ्तर नहतु सचवायू के तेना वारसा अने हक हिस्सा माटे पण चोक्कस नियमो नहोता। तेथी केटलाक वारसदारों मा वारे वारे झगड़ाओ उभा थता हता। आथी दीवान हरिदासे गरासदारो जागीरदारों ने नोटिस आपी के पोताना गाम गरास ना आधार ना पुरावा राज्य पासे रजू करवा। जे लोको आधार पुरावा के रुका न रजू करी शके तेमना गाम गरास खालसा करवा मांडिया। आ कायदा हेठळ प्राचीना महंत श्री महादेव गिरी बापूना त्रण गामो पण खालसा थई गया। त्यां तो महंत साहेब लालचोर थई गया के आ शू जूनागढ़ राज्यमां अंधेर चाले छे। पण केटलाक डाहिया माणसोए बापूने शांत पाड्या के बापू एम गरम थवामां आपणुं कशुं नहीं वळे, तेने बदले आपणे आ खालसा गाम अंगे जूनागढ़ राज्यने अपील करीए तो। महंत साहेबे तरत ज वकील रोकी अपील करी अने जरूरी आधार पुरावाओ रजू करवा छता अपील निकली गई। त्यारे महंत साहेब के लियो बस ने, हवे कोई ने कशुं कहेवानुं नथी ने, तो मारे साधु उठीने थोड़ू बारवटू निकळाय, एना करता हूँ मारी साधुता ने शोभे एवुं ज वर्तन करीश। एम कही एमणे पंच केश ने नख वधारवानी उग्र तपश्चर्या हादरी। जेना समाचारो वायु वेगे सौरठमां पहुंची वळ्या के जूनागढ़ नवाब ने आ साधुनी हाय लागशे। महंत श्री महादेवगिरी बापू मात्र एक ज कटोरो दूध पी माधवरायनी सामे नदी ने कांठे बेसी गया ने बस तेने तो मनमां एक ज रटण छे के मारो माधवराय ज जरूर आनो उकेल लावशे। पण छता कोई उकेल आवतो नथी। पण महादेवगिरी बापू आ कठण तप के उपवास आंदोलन मुकता नथी। परंतु बराबर आ समये नवाब रसूल खानजी ऊनाना हजरत शाह पीरना दर्शन करवा निकळ्या ने तेमनी सामे बाहोश पोलिस अधिकारी हरप्रसाद देसाई
પણ છે। તેમને આ પ્રાચીના મહંતના પ્રશ્ન ને ઉપવાસની ખબર હતી ને તેમને ચિંતા હતી, પણ એ શું કરે, પણ કોઈક તક શોધતા હતા કે નવાબને શું કહીને વિનવી શકાય। ત્યારે એમાં આજ માધવરાયે આ તક પૂરી પાડી। ત્યારે હરપ્રસાદ દેસાઈએ યુક્તિ કરી કે નવાબ કોડીનારમાં રાત રોકાવા ઈચ્છતા હતા, તો હરપ્રસાદ દેસાઈ નવાબને કહે, નવાબ સાહેબ, ગાયકવાડની હદમાં આપણે શું કામ રોકાવું જોઈએ? આપણા મલકમાં જ ક્યાં રોકાવાની તાણ છે? તો ત્યાં પર રાજ્યની હદમાં આપણી સલામતી પણ બરાબર ન કહેવાય હો। બાકી તો આપણે જંગલમાં રોકાઈએ તો પણ મંગલ જ થઈ જાય, પછી તો આપની જેવી મરજી। નવાબ કે સાચી વાત છે હરભાઈ। આથી ભોળિયા નવાબે તો બીજે સ્થળે રાત રોકાવા માટેનું નક્કી કરી લીધું। આથી આ ચપળ અધિકારી હરભાઈએ પ્રાચીના મહંત સાહેબ મહાદેવગીરીને સમાચાર મોકલી આપ્યા કે નવાબ સાહેબ પ્રાચીમાં જ ઉતારો કરે એવું હું કરું છું, તો તમે ત્યાં બધી જ સરખી તૈયારી કરી રાખજો। મહંત સાહેબે પણ બધું ભૂલીને ગામ આખાને શણગાર્યું, આજુબાજુના પ્રતિષ્ઠિત લોકોને બોલાવ્યા કે નવાબ સાહેબ પધારે છે તો આપણે એમનું સ્વાગત કરીએ। બીજે દિવસે નવાબની સવારી આવી પહોંચી ને આવતા વેત નવાબ તો સમદર્શી સહિષ્ણુ હતા, તો તરત જ માધવરાયના દર્શન કરી પ્રાચીના કુંડના કાંઠે ઊભા રહી એ સૌંદર્યને આહલાદકતાને જોઈને ખુશ થઈ ગયા અને હરભાઈને પૂછે છે કે એ ગામ અપણા હે? હરભાઈએ વળી પાછી નાગરી બુદ્ધિ વાપરીને કહ્યું, થા તો નહીં લેકિન અબ હૈ। નવાબે તરત જ ઉત્સુકતાથી પૂછ્યું, વો કેસે? ત્યારે હરભાઈએ નવાબને આખી માંડીને વાત કરી કે બાપુ, આ ગામ આપણા નવા કાયદા એલિએનેશન સેટલમેન્ટ એક્ટ મુજબ ખાલસા થયું છે, ને તેથી આ માધવરાય ભગવાનના મહંતશ્રી આવી કડક પ્રતિજ્ઞા લઈ આવું ઉગ્ર તપ કરે છે। આટલું સાંભળતા તો દયાના સાગર નવાબની આંખમાં આંસુ આવી ગયા ને બોલ્યા કે યે સાધુ અપણે કો કડુઆ દેતા હોગા। ત્યારે વળી પાછો હરભાઈએ દાણો દાબ્યો કે મહંત સાહેબ છે તો પવિત્ર અને અસલ સાધુ, પણ તેને તો રાજના કાયદા સામે એણે અપીલ કરીને નીકળી ગઈ ને, એની સામે વાંધો છે, આપની સામે નહીં। તો આપનો તો જુએ ને કેવો એ આદર કરે છે। આટલું સાંભળતા તો 861 પાદરના ધણી પાછા વળી ગયા ને મહાદેવગીરી બાપુ પાસે જઈને માફી માંગે છે કે બાપુ માફ કરો, મને જો આ બાબતની ખબર પડી હોત ને તો આપ કદાચ પ્રાણ ત્યાગત, તો મારા બાબી કુળની સહિષ્ણુતાને બટો લાગી જાત, પણ હશે મને એમાંથી અલ્લાહે હુગારી લીધો। આ પછી નવાબ રસુલ ખાનજીએ છોટાલાલ બક્ષીને કહ્યું કે જો મહાદેવગીરી બાપુ પારણા કરશે તો જ હું આજ અહીં જમીશ અને એમના ત્રણેય ગામો એમને પાછા એમની જગ્યાને જ સોંપી દયો। તરત જ મહાદેવગીરી બાપુને બોલાવવામાં આવ્યા ને નવાબે ખુદ એમના હાથે જ શેરડીનો રસ પાઈ પારણા કરાવ્યા। ત્યાં તો મહાદેવગીરી બાપુને થયું કે મારા માધવરાયે મારી હરજ સાંભળી ને આ ઓલિયા નવાબને અહીં જ એટલે મોકલ્યા। નવાબ સાહેબ કહે, લાવો રૂકો, હું અહીં જ સહી કરી આપું ને મારા હાથો હાથ એ રૂકો પૂજ્ય મહાદેવગીરી બાપુને આજ અહીં સોંપીશ। આ પછી જ નવાબની સવારી ઉના તરફ આગળ વધી। આવા અનેક દયાળુ રાજવીઓ અને ચપળ હોશિયાર રાજાની રગ પારખતા અધિકારીઓ આ ધરતી પર પાક્યા છે ને તેની ગાથાઓ ઇતિહાસને પાને સુવર્ણાક્ષરે લખાયેલી છે। તો આ વાત હતી જૂનાગઢ નવાબના ચપળ હોશિયાર બુદ્ધિમત્તાવાળા અધિકારી હરભાઈ દેસાઈની।